ગોહિલવાડની અંદરથી શ્રી ઘુઘરિયાળી વેલડીમાના પરમ ઉપાસક ભૂકા ભુવા ભટલી ગામના આંગણે રામા મંડળ જોવા પધાર્યા છે. તો મારી વાલીલા એકવાર ઉત્સાહ કરી અને પ્રેમથી અને દિલથી એકવાર ઘુઘરિયાળી વેલડીમાની એવી જોરદાર છે બોલવાની છે કે ઠેક ભાવનગર હમણાં પડે કે મારો મુંડો ગાંડો આજ રામા ગીરના આંગણે ગયો છે અને આજ ધન ઘડી ધણી ભાગ થઈ જાય. તો મારો ભાઈ તથા બહેનો બધાને તમામને વિનંતી ઉત્સાહ કરી નાખો મારા બાપુ તમામને પ્રેમથી બોલો ઘુઘરિયાળી વેલડી માત કી ગાડાની વેલડી માત કી હા બદલીની માલ હા બદલીની માલ હા એ ભૂકા ભુવા એ ભગત મારા વાલા બિહાર મારા
શ્રી શ્રી રાવ હે બિરબલ હે સખા રે યાર તમારો બોલાવવાનો કારણ એક જ છે વાત સાંભળી છે કે નવઘણ ધરતી ઉપર એક રામ જેવો ભગતરો છે मेरे भाई छोटू को बुलाता हूँ मैं बुला मेरा भाई छोटू ने हाँ छोटू हाँ मेरे शेर हाँ अरे तेरे राजमा बोलवानो कारण हर शब्दो हाँ बिरबल बादशाह खान बोला अरे बादशाह खान અત્યારે રાજમાં બોલવાનું કારણ हाँ मेरे शब्दो આ ખુદાફેજ બોલવાનો કારણ એક જ છે કે મેં વાત સાંભળી છે કે નવઘણ ધરતી પર એક રામનો ભગતરો છે શું વાત કરો છો ખુદાફેજ હાજર કરો અરે ખુદાફેજ હાજર કરો જ્યાં સુધી આ સોનું જીવે છે ત્યાં સુધી કોઈના બાપને દેવો નથી
હતી એના રામના નામ લઈ એટલે વાહ છોકરો વાહ ચાલ ભાઈ બિરબલ સાંભળી જાઓ ભાવનગર મુકા ભવાની ઘુઘરીયાળી મેળીમાં તરફથી 5000 અને 1 રૂપિયો બોલો ઘુઘરીયાળી મેળડી માં કી જય. રામારાયણી જય. હે બિરબલ આ રામા ભગત છે હે બાદશાહ ખાન આ રામા ભગત તમારી સર્વમાં મુન્નાભાઈ ગોધાના બાદ હા હા બાદશાહ તો રામને ભગત કે પોતે તું છો અરે બાદશાહ હું તો મારા રામની સેવા કરું છું બાદશાહ બસ બંધ કરો અરે રામ જેવો સમુદાય છોડીને જોધામણ ભજવો કરે ગોવાળ તારી ભલાઈ છે અરે બાદશાહ ઓ ગોવાળ કદાચ બે વેળ જવા હોય તો મને કહેજે મારા રામને સેવા અરે ગોવાળ ક્યાં છે તારા રામને મારે ગયો છો અરે બાદશાહ ઓ ગોવાળ મારા રામ સામે દુવાની ગાયની જાત્રાએ ગયા છે આજ ગાયોના ગોવાળ અને સનાતન ધર્મનો નેતો મારી પાસે છે બાદશાહ હે ગોવાળ હા બાદશાહ તો કોઈ ઘણી અંદર પરંપરા પંખી ઉખડી જશે તે યાદ રાખજે ગોવાળ અરે તને રામ અને દોરિયાની મળે ગોવાળનું સાથ બને अरे तूने जो बादशाह को हाथ देखा है तो मेरी जैसे बादशाह को नहीं मिलेगा हाँ जोड़े में हाँ बादशाह हो हे गोवा अरे बादशाह अरे जो थोड़ा बादशाह को दिया उसे तो मारी समय समय साल तो से बादशाह ने मार कर दी थी अरे बादशाह ओए गोवा હજી હું તને સમજાવું છું કે યાર કે નાગ ભાઈ રા માન લે મેં કીધું તો કે માન લે રા નથી પડતો તારો દી ભરે છે આજ બાદશાહ તું નથી બોલતો તારો અભિમાન બોલે છે ए मूर्ख तू समझने बोल देवानो होता છે તારો રામ આ તારા સનાતન ધર્મ મારો ગયો છે તો તારા સનાતન ધર્મનો શીખડે શીખડે લાવવાનો ઘટનો બાદશાહ બોલ્યા આ બાદશાહ હે અરે હા ભાઈ બાદશાહ ઓય બોલા મારા સનાતન ધર્મના નેતા સામે જો લાલ આજ કરી જોરદારી નકલનો ફોડ નાખે ને તો મારો પીર નો જવા એક રામના ભગત તું મને શું શીખામણ દેવાનો હતો તારા જેને સમરવાને સમીને બાદશાહને દૌસર ઉભા કરે છોડાવો છે
મારી આર્ય ભક્તિમાં ભળી જા એમાં તારી ભલાઈ છે હે ભગવાન હે પઠાણ છોડો અહીંનો ધર્મની બાઈ બાઈ કાપી છોડીના ડોહર જે લાડ સિંદરિયાને સિંદર તો યાદ રાખજે અરે તારી હેનો ધર્મની બાઈ કાપી ને બાદશાહ જવા એટલે સુધી યાદ રાખજો દવા તે જગાના બાદશાહ છે મારો રામ અવશ્ય પાયો છે જેને જેને વચન આપ્યા જેની જેની સામે બોલી પાડે છે ત્યાં મારો રામ પરસા કર્યા છે અને ફીર એના પ્રમાણ હોય બાદશાહ ઘરની અંદર પ્રાણ અક્ષર ઉડે છે રોવા ભગત કાળિયાને મળે જેને તારે સમર વડે સમજે થયો છે બાદશાહને અરે બાદશાહ ઓય ગોવા એની મોતની ભીખ મને વાત ને તો આજ હું તારી સામે નો આવ્યો હોત એ છોટો અસાવે આમની મારે હે ડરો મારો ઇતના મારો સિર્ફ બસ સાંભળો ન રહેજો અરે બાદશાહ કઈ દે તારા સોતોને કઈ દે તારા દિલબરને તૈયારી કરે તારી સોથારાની જેલને સિદ્ધરામ ને ઉડાડી રાખે એવો એક સાળે ઉમેરમાં મારો વીરો હનુમાન બેઠો હે ગોવા તારે વેદ દેવાને કાઈ જરૂર નથી એ ગગડો બાદશાહ છે તારે સનાતન ધર્મમાં જેને સબર અને સબર જેને બોલાવીને બોલાવ્યા બાદશાહને મહત્વ કરવા છે નહીં સમરા થયો ધણી શાકદા હે ભમર સમરા પીરવી આવજો એ પીરજી તમે પધારજો તમે હરદી તારા રામના ગુણ છોડી દે તારી ભલાઈ છે અરે બાદશાહ હજી હું તને સમજાવું છું બાદશાહ તારું નામ રહી જાય છે કે સોથારાનો બાદશાહ રામદેવ દેવના શરણમાં નવી ગયો તો બાદશાહ હું તને અહીંયા સમજાવું છું બાદશાહ કઈ દે તારા દિલબરને કઈ દે તારા સોતુને કે હજી મારી અરે ભક્તિમાં ભળી જાય એમાં તારી ભલાઈ છે મારું દીકરું છે ભોડું શાંતિ રાખ આ તો તારો વારો છે હું જો છું તને કોણ વછળ કરતો નહીં કે હું નહીં પેલા તમે પધારજો બાપા વિરમ દેનાવી
સુધી થાજો અમારા મહેમાન તમને શરણ ભુલાવો શ્યામલા ભોગદીપ થાજો બાપા અમારા મહેમાન તમને હવે શરણ ભુલાવો શ્યામલા એવું ભેલું રે વાયલ રે
ભાઈ હેઠા દે ભાઈ હેઠા દે મારો બાપ હેઠા દે મારો ભાઈ હેઠા દે હાલો કોઈ બેટી ના કાંઈ ઘરે ખોવાડે હોય કોને ની તો અહીંયા આવી છે નમૂનો દે અને લઈ જાય એને નકલી કહેતા છે એટલે જે કોઈ ની બેટી ખોવાડે હોય કોનાની છે નમૂનો દે અને લઈ જાય બરોબર आज રણુસાનો રામ દ્વારકાની સાસરાઈ ગયા આસવીરા અને ગાયનો ગોવાળ અને સનાતન ઘરમાં નો દેશો મને હતો પાછળ ત્યાં બાપી પાંચ છે મને જાય માર ગયા ક્યાંય નથી રહ્યા તો સ્વતંત્ર નીચે ગયા હું આમાંથી ભાગો નથી નીકળી પણ અને ગયા તમે ક્યાં યાર आज देव लोग की मार क्या आज मार देव की जरूरत पड़े क्या पापी मांचो मेरा मन बोल माथा ऊपर मेरी मम्मी ने गाड़ी से गिरा પણ મને મુકે એક પણ વીરા આખોનો જાય નકર મને અપાપી બાદ ચપ મોતે મારશે વીરા એ બા રાણવાનું છોડીને જોધાપી ભજવા નવાને એવા ગોવા તારી ભલાઈ છે રે એક રાવણ વાદે રાવણે બહુ સરસ સિલિપ કરવાનો છું તો છોડો એ ગોવા અરે જોધાનો બાદશાહ માં દેવ છે રામ જવા શબ્દ છોડી દે અને જોધાપી ભજવા મને ગોવા તારી ભલાઈ છે અરે બાદશાહ ઓય ગોવા મારા હાથમાં રામ લખ્યું ને કદાચ આ દેવ વિનાશાય સાબુથી મારામાં રામ લખ્યું છે રે બોલો રે બાબા અરે બધાને બાદશાહ માં દેવ છું તમે સમજાવો તો સમજી લે તો બહુ સારું છે અરે બાદશાહ ઓય ગોવા જો મારે કોઈ સંસ્કૃતિની હિસાબ હોત અને જો તારી પાસે કંઈક માગવું હોત ને તો મારા રામ હારે વસને ન બંધાણો હોત હે ગોવા તારી નાવને ભોગવીને બોલાવે અરે તારા જેને સુધરાવને સમજે તારા અરે તારા સમાધાન ધર્મનો સિલસિલો જોડાયો
તો જોધાના બાદશાહ માટે રવિન્દ્ર યાદ આપજે ગોવા અરે ગોવા તો તું નહીં તો જોધાના બાદશાહ ને હા બાદશાહ હો અરે બાદશાહ વાંદાર બંધ કરી દે હલવાનો જોધાના બાદશાહ છે तूने देखा है दोस्तों जी में मेरी घर से बादशाह की नहीं मेरे बारे नहीं हाँ बादशाह हो अरे ना मुस्लिम धर्म में शरीफ पर खा करो साला ने दोस्त बहुत छोड़ा हुआ है એવું બીજું રે
કોણ છો? સત્ય ક્યાંથી છો? દીકરે દે અવાજ નીચો પૂછવા વાત નહીં કરો એનો બાદશાહ છે ક્યાંથી છો? દરિયા છે શા માટે આવી છો? તને હું કરવા ભક્તો મારી પગડી તારામાં તાકાત હોય તો છોડાવી લે. બાદશાહ મારા રામની રજા નથી તારા રાય રાય જેવો ટુકડા કરી નાખું અરે તારો રામ રજા આપવાનો છે, બાદશાહનો સહારો હવે કરવાનો છે. જાને પૂરી જગત દોખાણી કેની અંદર શેરીમાં થયા ધીમે ધીમે બોલો. હારું હારું મારી હાનિ મારી માતા દુઃખ મને હમણાં છોડાઈ ગયો આ જાનને બાંધ્યા મને મારી પાસે તો ભાઈ છે નહીં થોડી આત્મામાં જીવ છે આમાં હું ના જાણતી વાંચે મને મેળલે માં છે એને ભાઈ કોલ જરૂર તારી બહાર કરશે બહુ સારું બહુ સારું
દરિયાની શેરાની અંદર ગયો તમારી ઘુઘરિયાની મેળડી એક ગીત મોકલા અરે દરિયાની શેરાની અંદર ગયો એ પેલા ખીરી ફેંકો વાગોદામાં ઘુઘરિયાની મેળડી માં કહેવાય જય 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 ઘુઘરિયાની ક્યારે હારી જાય જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય મારી મેલડી છે વટવાળી અમારો વડલો બાપો ક્યારે હારી જાય એ મારી ઘુઘરિયાની મેલડી નો પ્રતાપ મારો વાળનો વાત થાય એ મારી ભાવનગરની બોલો ટાડું પાણી છે એમાં અહીંયા છે કોણ છો મેલડી ક્યાંથી એવા છો શા માટે એવા છો મારા ભક્તને ઉગાડવા તમારા ભક્ત તમારી પત્ની તમારા જાગા જગ્યા છોડાવી લ્યો અરે મારા રામની રજા નહીં તારા રાય રાય ટુકડા કરી દો હાલવાનું બંધ કરી આ જોધરાનો બાદશાહ છે કોની તાકાત છે અરે મારો જ્યારે રામ આવશે ને ત્યારે તને ખબર પડશે બસ બસ એ બોલી રહી છે મારો રામ આવશે ત્યારે તમને ખબર પડશે કોણ છો મેલડી ક્યાંથી આવ્યા શા માટે મારા ભક્તને ઉગાડવા ઉગાડો ને ઉગાડવા હા હા પોતામાં કઈ જાવ હા હા આજ તો હું ગોધારાની જેલમાં આજ રણુજાનો રામ ભાઈ ગોવા અને સનાતન ધર્મનો નહીં વીરા મને હાથો હાથ આપ્યો પાછા જે પાપી બાદશાહ એ મને ન્યાય દીધો છે મારી આ જેલમાં જો આજ દેવી નો હવે તો બારો આ પાપી બાદશાહ મને રીબાવી બહેના મારશે છે તો મને આકાશ દુઃખનો અંત આવ્યો અરે હરજી આમાં હું કોઈ જાણતી નહીં માટી માંથી ખોડિયા છે મારી બહુ મોટી સોચતા મેળવી મારી તારી હાલી કે મારી દેવ મારી સોચતા સોચી નહીં રાખી મારી મેળવી જો મને બારો લોક રાખે મળે તો મને કાઢો વાંધો નહીં મળે મારી વાતે દુઃખ સડી એટલું હું કાઢ
હા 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 ભાઈ જાઓ મુકા ભુવા એટલે કે ભાવનગર નું તમને કહેવાય કદાચ કોઈને ખબર હોય કે ન હોય કારણ છે આપણા પરગણાના જ છે વિચ્છેની બાજુમાં હરવાના પાદરની દેવી કહેવાય ઘુગલા દેવી પૂજકનું ધર્મ કહેવાય અને આ મારા મુગલા ગાંડોનો વ્યવહાર ઘુગરિયાળી મેળવી છે હાલ ભાવનગર ઘુગરિયાળી બોર તળાવ શિવનગર નળીબાનગર ના કાંઠે મારી ઘુગરિયાળી બેઠી છે ને વાલા આ દર્શન મને કેમ પ્યાસે નહીં મારું મન જાણે છે કદાચ કોઈને અનુભવ હોય કે ન હોય હું તો વર્ષોથી ત્યાં જાઉં છું એટલે મને અનુભવ છે કે ઘુગરિયાળી મેળવી મુગલા ગાંડાના પારામાં ભજેલી ઘુગરિયાળી મેળવી કેવડી હસકી છે અને કેવડી બનાવી છે ને એમાં વાર ન લાગે વાલા કાયદેસર કળિયુગનો રાજા કહેવાય હો કાયદેસર આ હળાળ કળિયુગનો રાજા મારી મેળડી ઘુગરિયાળી કહેવાય હા મેલડી હા અને કહી દે દાદા દાદા મારા મુગલા ક્યાં રૂવાડું ખાંડું ખાવા દો ને વાલા હે કે ક્યાંય તારું રૂવાડું ખાંડું ખાવા દઉં ને એ તો હું ઘુગલા વાઘરીનું ધર્મ ન કહેવાવ હા મેલડી કોઈ દર્શન કર્યા હોય કે ના કર્યા હોય મને તો ખબર નથી પણ હાલની તારીખમાં માંડવો હોય ને ત્યાં માતાજીનો માંડવો થાંભલી રોવાય ને થાંભલી મારી ઘુગરિયાળી